हेलो फ्रेंड्स, मुद्रिका's कुक में स्वागत है तमारू। आज हूँ तमारी साथे शेर करीश व्रत उपवास में खाई शकाय एवा साबुदाणाना पराठा। व्रत उपवास में तमे साबुदाणानी खीचड़ी खाईने कंटाळी गया होय तो आज आपणे साबुदाणा पराठा बनावीशुं। व्रत उपवास में वारंवार शुं बनाववुं तेनुं टेन्शन छोड़ी अने साबुदाणा पराठा बनावी शकाय, जे खावामां पण खूब ज टेस्टी लागे छे। तो चालो साबुदाणाना पराठा बनाववानुं शरू करीए। साबुदाणाना पराठा बनाववा माटे मैं अहींया साबुदाणा लीधा छे। तो मैं अहींया 200 ग्राम साबुदाणाने 5 कलाक माटे पलाળી દીધેલા હતા। तो आ રીતના પોચા થઈ ગયા છે। तो हवे આપણે पराठा बनावी लईશું। तो मैं आ साबुदाणा ने 5 कलाक पलाળી અને પાણી કાઢી લીધું છે। હવે વાસણની અંદર એડ કરીશું। હવે મેં અહીંયા શિંગદાણા લીધા છે 60 ગ્રામ, શેકીને લીધા છે। એને ખાંડણીમાં ખાંડી લઈશું। અધકચરા આપણે ખાંડવાના છે। શિંગદાણાને અધકચરા ખાંડી લીધા છે, એ એડ કરીશું। હવે મેં અહીંયા મરી લીધા છે, કાળા મરી, એને પણ વાટી લઈશું। કાળા મરી મેં અહીંયા 20 નંગ લીધા છે, વાટી લઈશું। મરી વાટી લીધા છે, એ એડ કરીશું। 1 ચમચી આખું જીરું, 2 મરચાંના ટુકડા કરી લીધા છે, એ એડ કરીશું। થોડા ઝીણા સમારેલા ધાણા એડ કરીશું। મીડિયમ સાઇઝના 2 બટાકાને બાફીને લીધા છે, એ એડ કરીશું। 1 લીંબુનો રસ, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। હવે બધું મિક્સ કરી લઈશું। બટાકાને અને સાબુદાણાને આ રીતે હાથેથી મસળીને મિક્સ કરવાનું છે। મિક્સ થઈ ગયું છે। હવે લુઆ બનાવી લઈશું। आ रीते तेलवाळो हाथ करीने लुआ बनावी लईशुं। आपणे जे साइजना परोठा बनाववा होय ए साइजना लुआ बनावीशुं। आ रीतना बनावी लईशुं। लुआ बनी गया छे। तो हवे आपणे पराठा बनावी लईशुं। हवे मैं पाटली उपर बटर पेपर राखेलुं छे, केम के साबुदाणा है चीकणा होय एटले पाटलीमां ચોટી जशे, एटले आपणे बटर पेपर पर वणीशुं। तो बटर पेपर पर थोड़ुं तेल लगावी दईशुं। हवे एनी पर एक लुओ मूकी दईशुं। फरीथी उपर पाछुं तेल लगावी दईशुं अने बीजा बटर पेपर थी आपणे उपर राखीने वणी लईशुं। आ रीते थोड़ुं प्रेस करीने वणी लईशुं हळवा हाथे। परोठું વણાઈ ગયું છે। તો આવી રીતે જ પરોઠા આપણે વણવાના છે। તો પરોઠાને તળી લઈશું। પરોઠાને તળવા માટે તવી ગરમ મૂકી દીધી છે। ઉપર આ રીતે થોડું તેલ નાખીશું। હવે બનાવેલ પરાઠાને આ રીતે તવીમાં રાખી દઈશું। ઉપરથી થોડું તેલ એડ કરીશું અને ચડવા દઈશું। હવે બીજી બાજુ પલટાવી દઈશું। હળવા હાથે પલટાવવાનો છે। ચડવા દઈશું। ફરીથી પલટાવી દઈશું અને થોડું ક્રિસ્પી થવા દઈશું। હવે પરોઠું બની ગયું છે। હવે કાઢી લઈશું। આ રીતના હવે બધા પરોઠા આપણે બનાવી લઈશું।
પરાઠા સાથે ખાવા માટેનું દહીં બનાવી લઈશું. તો મેં અહીંયા 1 વાટકી દહીં લીધું છે. એમાં શેકેલા સિંગદાણાનો ભૂકો એડ કરીશું, થોડો 1 ચમચી જેટલો, થોડો મરીનો ભૂકો, સ્વાદ પ્રમાણે મીઠું અને કોથમીર એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું. આ રીતનું દહીં છે એ પરાઠા સાથે એકદમ સરસ લાગે છે. તો ગરમા ગરમ પરાઠાને દહીં સાથે સર્વ કરીશું.